Prose 2. The art of whitewashing. It was Saturday, a holiday. શનિવાર રજાનો દિવસ હતો. There was no school and no homework to do. શાળાએ જવાનું પણ ન હતું અને ગૃહ કાર્ય પણ કરવાનું નહોતું. Tom was very happy. ટોમ ખુશ હતો. But just then Aunt Polly called him and said. પણ એવામાં જ પોલી માસીએ તેને બોલાવીને કહ્યું. શું કીધું? Look here, Tom. Today you are not going out to play. આમ જો ટોમ, આજે તું બહાર રમવા નહીં જાય. I want you to whitewash this whole fence. આ આખી વાડ તારે ઢોળવાની છે. Take this bucket of whitewash and this brush and set to work immediately. લે આ ચૂનો પાણીમાં પલાળેલો કડી ચૂનો ભરેલી બાલદી અને કૂચડો અને હમણાં જ કામે લાગી જા. હવે કામે લાગે છે. Tom looked at the fence and then at the bucket. ટોમે પહેલાં વાડ સામે જોયું અને પછી બાલદી સામે. Such a big fence and such a lot of whitewash. Tom felt very sad. આટલી મોટી વાડ અને આટલો બધો ચૂનો, આમ તો દુઃખી થઈ ગયો. આમ ટોમ દુઃખી થઈ ગયો. Suddenly a brilliant idea came to his mind. અચાનક જ તેના મનમાં એક મજેદાર વિચાર ઝબક્યો. He took up his brush and started the work silently. તેણે કૂચડો પકડ્યો અને શાંતિથી કામે લાગ્યો. Soon he saw Ben coming to that way. થોડી જ વારમાં તેણે બેનને તે તરફ આવતો જોયો. Ben had a nice red apple in his hand. બેનના હાથમાં સરસ મજાનું લાલ સફરજન હતું. Tom's mouth watered but he continued to the whitewash. ટોમના મોંમાં પાણી આવ્યું પણ તેણે ધોળવાનું ચાલુ રાખ્યું. ધોળવાનું ઇટ મીન્સ કલર કરવો, જે વ્હાઇટ વોશ કરે છે તે. બેન વોન્ટેડ ટુ મેક અ ફન ઓફ ટોમ. બેન ટોમની હસી ઉડાવવા માંગતો હતો. હી વોકડ અપ ટુ હિમ એન્ડ સેડ. તે તેની ટોમ પાસે ગયો અને કહ્યું, હેલો ટોમ, વોટ ઇઝ ધીસ? વર્ક ઇવન ઓન અ હોલિડે? અરે ટોમ, આ શું? રજાના દહાડે કામ? વર્ક? વોટ ડુ યુ કોલ વર્ક? કામ? તું શાને કામ કહે છે? વાય ઇઝન્ટ ધેટ વર્ક? કેમ આ કામ નથી તો શું છે? વેલ, મે બી ઇટ ઇઝ, મે બી ઇટ ઇઝ નોટ. ભલે તે કામ હોય કે પણ ન પણ હોય. ઓલ આઈ નો ઇઝ ધેટ ઇટ ડિલાઇટ્સ ટોમ સોયર. હું તો એટલું જાણું છું કે ટોમ સોયરને આનંદ આપે છે. ટોમ કેરફુલી સ્વેપ્ટ હિઝ બ્રશ લાઇક એન આર્ટિસ્ટ. ટોમ એક કલાકારની અદાથી કાળજીપૂર્વક કૂચડો ફેરવ્યો. ધેન હી સ્ટેપ બેક એન્ડ લુક એટ ધ પેઇન્ટ. પછી તે થોડું પાછળ હટ્યો અને ધોળ સામે જોયું. હી એડેડ અ ટચ હિયર એન્ડ અ ટચ ધેર. પછી એક કૂચડો અહીં અને એક ત્યાં આમ તેમ ફેરવ્યું, કલર કરવાનું બ્રશ. બેન વોચડ ઓલ ધીસ. બેન આ બધું જોઈ રહ્યો. હી વોઝ ગેટિંગ મોર એન્ડ મોર ઇન્ટરેસ્ટેડ. તેને આમાં વધુ ને વધુ રસ પડવા લાગ્યો. ટોમ, મે આઈ વ્હાઇટ વોશ અ લિટલ? ટોમ, હું પણ થોડું ધોળું? નો નો, ના ના. આન્ટ પોલી ઇઝ વેરી પર્ટિક્યુલર અબાઉટ ધીસ ફેન્સ. પોલી માસી આ વાડ માટે બહુ ચીવટ રાખે છે, કાળજી રાખે છે. એવરીબડી કેન નોટ પેઇન્ટ ધ વોલ ધ રાઇટ વે. આ વાડ બધા સારી રીતે ધોળી શકે નહીં. ઇઝ ધેટ સો? એમ વાત છે? ટોમ, આઈ વિલ બી વેરી કેરફુલ. ટોમ, હું બહુ ધ્યાન રાખીશ. પ્લીઝ લેટ મી ટ્રાય જસ્ટ અ લિટલ. મને ધોળવાનો થોડો પ્રયત્ન કરવા દે. બેન, આઈ ડોન્ટ માઇન્ડ બટ યુ ડોન્ટ નો આન્ટ પોલી. બેન, મને વાંધો નથી પણ તું પોલી માસીને ઓળખતો નથી. શી વોઝ કિલ મી. તે મને પીંખી નાખશે. શી વોન્ટ્સ મી એન્ડ મી અલોન ટુ ડુ ઇટ. હું એકલો જ આ કામ કરું એમ તે ઈચ્છે છે.
આઈ વિલ બી કેરફુલ ટોમ. પણ હું કાળજી રાખીશ ટોમ. પ્લીઝ લેટ મી ટ્રાય. મને એક હાથ અજમાવવા દે. આઈ વિલ ગીવ યુ હાફ માય એપલ. હું તને મારામાંથી અડધું સફરજન આપીશ. નો નો બેન, આઈ એમ અફ્રેડ. ના ના બેન, મને બીક લાગે છે. ટોમ, આઈ વિલ ગીવ યુ ધ હોલ એપલ. ટોમ, હું તને આખું સફરજન આપીશ. ટોમ ગેવ બેન અ બ્રશ એન્ડ ટુક હિઝ એપલ. ટોમ બેનને કૂચડો પકડાવ્યો અને તેનું સફરજન લઈ લીધું. બેન સેટ ટુ વર્ક ઇન ધ હોટ સન. બેન બળબડતા તડકામાં કામ કરવા લાગ્યો. ટોમ સેટ ડાઉન હેપીલી ઇન ધ શેડ ઓફ અ ટ્રી એન્ડ એટ એન એપલ. ટોમ એક ઝાડના છાંયડામાં મોજથી બેઠો અને સફરજન ખાધું. બેન, લુક એટ ધેટ પાર્ટ ઓફ ધ ફેન્સ. વાડનો પહેલો ભાગ જરા જો. યુ હેવન્ટ ડન ઇટ રાઇટલી. ત્યાં સરખી રીતે કામ નથી થયું. ડુ ઇટ અગેન ઓર આન્ટ પોલીઝ વિલ બી એંગ્રી. તે ફરી કર, નહીતર પોલી માસીનો મિજાજ જશે. પુઅર બેન સ્વેપ્ટ ઇન ધ સન ફોર અ લોંગ ટાઈમ. બિચારો બેન તડકામાં રેબઝેબ થઈ ગયો. વેન બેન વોઝ ટાયર્ડ, ટોમ અલાઉડ બિલી ટુ વ્હાઇટ વોશ. બેન થાક્યો ત્યારે ટોમે બિલીને કામ કરવાનું કીધું. બિલી ગેવ અ કાઇટ ટુ ટોમ. બિલીએ ટોમને પતંગ આપ્યો. વેન બિલી વોઝ ટાયર્ડ, જોન ગોટ હિઝ ટર્ન ફોર અ પેર ઓફ માર્બલ્સ. બિલી થાક્યો ત્યારે 2 લખટીઓના બદલામાં જોનીને વારો આપ્યો. Thus, every boy paid a price to get a chance to whitewash the fence. આમ વાડ ધોળવાની તક લેવા માટે દરેકે કિંમત ચૂકવવી પડી. They came to laugh at Tom, but Tom made them work. તેઓ તો ટોમની મજાક કરવા આવેલા, પણ ટોમે તેમને કામે લગાડ્યા. By afternoon, the whitewash was over. બપોર સુધીમાં તો ધોળવાનું કામ પૂરું થઈ ગયું. They whitewashed the fence 3 times. તેઓએ 3 વાર વાડ ધોળી. Tom earned a number of playthings. ટોમ ઘણી બધી રમવાની ચીજો કમાયો. ચિત્રમાં જોઈ શકો છો. He got 12 marbles, a tin soldiers, a dog collar, the handle of knife and a big key without a lock. તેને 12 લખોટીઓ, એક પતરાનો સૈનિક, કૂતરાના ગળાનો પટ્ટો, છરીનો હાથો અને તાળા સિવાયની એક મોટી ચાવી મળ્યા. At last, when the whitewash was over, Tom proudly went inside the house and said. આખરે ધોળવાનું કામ પૂરું કરીને ટોમ ગર્વભેર ઘરમાં ગયો અને કહ્યું, Aunt Polly, may I go out to play now? પોલી માસી, હવે હું બહાર રમવા જાઉં? How much whitewashing have you done? તે કેટલું ધોળ્યું? All of it. શું કહે છે? બધું જ. I have finished the whitewash. મેં ધોળવાનું કામ પૂરું કર્યું છે. What? Finished? Let me see. માસી શું કહે છે? શું પૂરું કર્યું? મને જોવા દે. Aunt Polly went outside. પોલી માસી બહાર આવી. She was really surprised. તેમને ખરેખર આશ્ચર્ય થયું. The whole fence was nicely whitewashed. આખી વાડ સરસ રીતે ધોળાઈ ગઈ હતી. Well, Tom, your work is excellent. વાહ ટોમ, તે ખૂબ સરસ કામ કર્યું છે. Now you can go and play. હવે તું બહાર જઈને રમી શકે છે. Come back home early. પાછો ઘરે વહેલો આવજે. Aunt Polly took out the best apple from the basket and gave it to the Tom. પોલી માસીએ ટોપલીમાંથી એક સરસમાં સરસ સફરજન લીધું અને ટોમને આપ્યું. જય સ્વામિનારાયણ.